આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ જ અલગ ફરાળી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ કુક વિથ મોનિકા મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તળિયા વગરનો જ એકદમ નવો સાબુદાણાનો નાસ્તો. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા 1 કપ જેટલા સાબુદાણા પલાળીને 2 થી 3 કલાક પૂરતા રાખી દીધેલા. આ સાબુદાણા અત્યારે તમે જુઓ છો તેના કરતાં ડબલથી પણ વધારે ફૂલીને તૈયાર થઈ જશે. તો 2 થી 3 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સરસ રીતના ફૂલી ગયા છે. હવે અહીંયા મેં 2 થી 3 નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે, જેને એકદમ સરસ રીતના જો હાથથી ચૂંદો ન થતો હોય તો આવી રીતના ખમણીથી ખમણી લેવાના, જેથી કરીને આ સાબુદાણાના નાસ્તાને બાઇન્ડિંગ ખૂબ જ સરસ આપી શકાય. તો અહીંયા મેં ટોટલ 3 જેટલા બટેટા આવી રીતના ખમણીને તૈયાર કરી દીધેલા, જે એક જ સરખા સેવ પડી હોય તેવું લાગશે. હવે આપણે અહીંયા જેટલા બટેટા હોય તેના કરતાં થોડા વધારે એવા સાબુદાણા લેશું. આ નાસ્તો ઓછા તેલમાં બને છે તેથી બધા માટે ખૂબ જ હેલ્ધી છે. હવે અહીંયા મસાલાઓમાં મેં શેકેલ જીરાનો પાવડર, તીખાનો ભૂકો અને સ્વાદ અનુસાર નમક લીધેલા છે. આ નાસ્તામાં આપણે શેકેલા શિંગદાણા, જેના ફોતરા નીકળી જાય ત્યારબાદ તેનો ભૂકો કરીને ઉમેરવાના છે. તો તેના માટે આપણે 1 વાટકી જેટલા શિંગદાણા સરસ પેનમાં ગરમ થઈ જાય ત્યારબાદ આવી રીતના ચેક કરી લેશું. 2 થી 3 મિનિટ તમે તેને પેન પર રહેવા દેશો એટલે ખૂબ જ સરસ રીતના ફોતરા નીકળી જશે. તો તેને ઠંડા પાડી હાથ વડે જ ફોતરા ઉતારી અને મિક્સર જારમાં ક્રશ કરી લેશું. ત્યારબાદ સેમ મિક્સર જારમાં આપણે આદું અને મરચાંની પેસ્ટ બનાવી લેશું. હવે આદું મરચાંની પેસ્ટ આપણું જે બેટર નાસ્તાનું ફરાળી બનાવી રહ્યા છીએ તેમાં એડ કરી દઈએ. તમે જોઈ શકો છો 1 ચમચી જેટલું આદું મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. ત્યારબાદ ક્રશ કરેલા શિંગદાણા ઉમેરી દેશું. તમે જુઓ છો એકદમ સરસ એવો પાવડર બનાવી લીધો છે. ત્યારબાદ 1 વાટકી જેટલી કોથમીર ઝીણી સમારીને ઉમેરી દેશું. 1/2 લીંબુનો રસ ઉમેરી દેશું, જેથી કરીને નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમને જો ઘરમાં ગળાસ પસંદ હોય તો તમે આમાં 1/2 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુ સરસ રીતના મિક્સ થઈ અને સરસ એવો લોટ બાંધતા હોય તેવો સોફ્ટ લોટ બંધાઈ જશે. હવે આ નાસ્તાના ફરાળી સાબુદાણાના તમે થેપલા પણ કહી શકો, તેના માટે આપણે થેપલા જેવો એક મોટો લૂવો લઈ હાથમાં તેલ લગાડી આવી રીતના રબ કરી દેવાનું. ધીમે ધીમે તમે આવી રીતના થેપશો એટલે ગોળ થેપલી જેવું તૈયાર થઈ જશે. ડાયરેક્ટલી પાટલા ઉપર નથી કરવાનું, એના માટે મેં અહીંયા પ્લાસ્ટિકની કોથળીને તેલથી ગ્રીસ કરી દીધેલી. હવે આપણે 1 પેનને તેલથી ગ્રીસ કરી દેશું. મેં અહીંયા જે ઢોસા બનાવતા હોય તેલ ઉઢી લીધેલી છે, તમે કોઈ પણ પેનનો ઉપયોગ પણ કરી શકો છો. હવે પ્લાસ્ટિકની શીટને આવી રીતના ઊંધી કરશો એટલે હાથમાં આ આવી જશે અને પછી તમારે તેને લોઢીમાં એડ કરી દેવાનું. તેમાં પણ થોડું એવું તેલથી ગ્રીસ કરી રાખેલું. એકદમ ઓછા તેલમાં, ઘણીવાર સાંભળતા હોય કે 1 થી 2 ચમચી તેલમાં એક વ્યક્તિને જમાઈ જશે, તો આ નાસ્તો બિલકુલ એવો જ છે. હવે બધી બાજુથી પહેલાં ચેક કરી લેવાનું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય આવી રીતના ધુવાળા નીકળવા માંડે ત્યારબાદ આપણે તેની સાઈડ પલટાવીશું. આ એકદમ કૂણું એવું થેપલું હોવાથી હાથથી કે તવીથાથી નહીં ફરે, તો આપણે તેના માટે એક કોઈ પણ પ્લેટ લઈ તે પ્લેટને લોઢી પર ઊંધી વાળી અને લોઢીને જ આવી રીતના ઊંધી કરી લેવાની છે. આવી રીતના હવે નાસ્તો લોઢીથી અલગ થઈ ગયો છે એટલે કે ચીપકતો નથી, એટલે મેં કીધું એમ ડીશ ઊંધી વાળી દેશું અને લોઢીને પણ ઊંધી મૂકી દેશું. તો તમે જુઓ છો એક સાઈડ ખૂબ સરસ રીતના કૂક થઈ ગયું છે, તો બીજી બાજુ પણ તેલથી ગ્રીસ કરી દેશું અને આ જે થેપલું છે તેને એમાં એડ કરી દેશું. તો તમે જુઓ છો બંને બાજુ ખૂબ સરસ રીતના ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. એક જ બાજુ સરસ રીતના કૂક થઈ જાય ત્યારબાદ તેની સાઈડ પલટી અને ઢાંકણ ઢાંકીને તમારે 2 થી 3 મિનિટ તેને રાખી દેવાનું છે. જો તમારે વધારે સોફ્ટ નહીં અને ક્રિસ્પી બનાવવું હોય તો ઢાંકણ ઢાંક્યા વગર 2 થી 3 મિનિટ કૂક થવા દેવાનું. હવે બંને બાજુ 2 થી 3 મિનિટ કૂક થઈ ગયું છે અને એકદમ સરસ એવું પેનમાંથી પણ સ્ટીક થયા વગર આવી રીતના રોટેટ થવા માંડે, એટલે સમજી લેવાનું કે આપણો ફરાળી નાસ્તો અથવા તો ફરાળી થેબલા બનીને બિલકુલ તૈયાર છે. તો આપણે તેને ગરમાગરમ સર્વ કરીશું. આની સાથે જો તમારે પ્લાસ્ટિકની કોથળીમાંથી સ્ટીક
જે ચોટી ગયું હોય તેને ઉખાડતા ન ફાવતું હોય તો એક રીત હું અત્યારે શેર કરી રહી છું. આવી રીતના પેપરને જાની પર ઊંધું વાળી અને ખોલી લેવાનું, જેથી કરીને એકદમ સરસ રીતે નીકળી જાય. હવે હું તેની સાથેની ચટણી શેર કરીશ. તેના માટે એક ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું, તેમાં જીરું, થોડા એવા તલ, લીમડો, શેકેલા શિંગદાણાનો પાવડર, બે વાટકા જેટલી છાશ અને થોડું એવું પાણી ઉમેરી દેશું. અને લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી ખૂબ જ સરસ રીતના આપણે તેને હલાવી લઈશું. આમાં પણ તમારે ખટાશ માટે લીંબુ ઉમેરી શકો છો, પણ જો છાશ ખાટી હોય તો ઓટોમેટિક ખટાશ આવી જ જશે. થોડા એવા સ્વાદને વધારવા માટે આદુ અને મરચાંની પેસ્ટ અને ગાર્નિશિંગ માટે કોથમીર ઉમેરી દેવાની, તો એકદમ સરસ એવી નવા સ્વાદ સાથેની ફરાળી ચટણી પણ તૈયાર થઈ જશે. જો આને તમારે વધારે લિક્વિડ ફોર્મમાં રાખવું હોય તો તમે તેને ફરાળી કઢી અથવા તો અમારા ઘરે સ્પેશિયલી તેને છાશ વઘાર તરીકે ઓળખવામાં આવે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ કરજો.